हाय फ्रेंड्स, वेलकम टू माय चैनल गुरु क्लासेस। मित्रों, आज आप धोरण 11 यूनिट 3 रीड वन फीमेल फॉर फॉरेस्ट्री वन संवर्धन प्रति महिलाओं पार्ट टू। पार्ट वन आप अगाउना लेक्चर में जो तो आज आप पार्ट टू की चर्चा कर यूनिट पूरु कर क्वेश्चन आंसर जो है पेरेग्राफ पेरेग्राफ पर क्वेश्चन आंसर की चर्चा कर। चिपको मूवमेंट आ यूनिट नी अंदर जे जंगल संवर्धन की बात करी छे, वृक्षों बचावानी बात छे, तो ए समय ज्यारे जे आंदोलन थयेलुं वृक्षों बचावा माटे अने जे वर्ल्ड फेमस जेने मूवमेंट कहेवाय जेने चिपको मूवमेंट कहेवामां आवे छे, लुक एट द पिक्चर, आपने चित्र जो मित्रों, व्हाट डू यू नोटिस, तमे शू नोटिस, शू जो पिक्चर में, देयर आर सम मेन वुमेन एंड चिल्ड्रन एम्ब्रेसिंग द ट्रीज। ये चित्र ने अंदर केटला पुरुषो स्त्रीओ ने बालको छे ए वृक्ष ने भेटी ने उभा छे। द टू मेन आर विथ सोर्ड्स और बे मानसो करवत लेके उभा छे। इन देयर हैंड्स, इमना हाथ में करवत छे। दे वोन्ट टू कट डाउन द ट्री बट द पीपल आर प्रोटेक्टिंग धेम। पहला बे मानसो करवत लेने आया छे, वृक्ष ने कापवा माटे नी इच्छा धरावे छे, पण पहला मानसो वृक्ष ने बात बीड़ी ने उभा छे अने वृक्षो नो रक्षण करी रह्या छे। बाळको छे, स्त्रीओ छे, पुरुषो छे, आ बधा वृक्ष ने बात बीड़ी ने उभा छे। दे डोंट अलाउ देम टू डू एनी हार्म टू द ट्रीज एज दे आर इमोशनली अटैच टू धेम। આજે પુરુષો સ્ત્રીઓ બાળકો એ વૃક્ષો સાથે ભાવનાત્મક એકતાથી જોડાયેલા છે, એટલે એ કોઈ પણ ડોંગરા વૃક્ષોને નુકસાન થવા દેવા માંગતા નથી, એટલા માટે બાદ ભીડીને ઉભા છે। ઇટ વોઝ ચિપકો મૂવમેન્ટ, આ આંદોલન કેન નામ થયું કયું, ચિપકો મૂવમેન્ટ ટુ સેવ ધ ફોરેસ્ટ, જંગલોને બચાવવા માટે આંદોલન ચિપકો મૂવમેન્ટ તરીકે, ચિપકો આંદોલન તરીકે ઓળખાય છે। તો મૂવમેન્ટ Save the green forest and protected the environment. આંદોલન ચિપકો મૂવમેન્ટ, સેવ ધ ગ્રીન ફોરેસ્ટ, હરિયાળા જંગલોનું જે બચાવે છે, એન્ડ પ્રોટેક્ટ ધ એન્વાયરમેન્ટ, અને પર્યાવરણનું જતન કરે, રક્ષણ કરે, જંગલોનું બચાવેલા અને પર્યાવરણનું જતન કરે। ફોર વોટ પર્પઝ ડીડ ધ ટુ મેન કમ ધેર, એટલે બે માણસો કયા હેતુથી આવેલા, તો ટુ મેન કેમ ધેર टू कट डाउन द ट्रीज, टू कट डाउन द ट्रीज, वृक्षों का अपमान किया गया। व्हाट वर द वुमन एंड चिल्ड्रन डूइंग, आ चित्र के अंदर तुम्हें स्त्रियों ने पुरुष ने शू करता है, तो द वुमन एंड चिल्ड्रन वर एम्ब्रेसिंग द ट्रीज, एम्ब्रेसिंग द ट्रीज। व्हाट वाज द नेम ऑफ द मूवमेंट, आंदोलन नाम शू थू, द नेम ऑफ द मूवमेंट वॉज चिपको मूवमेंट, चिपको मूवमेंट, चिपकाई जाओ। आउट ऑफ द सत्याग्रह मूवमेंट हैज ग्रोन द पोस्ट इंडिपेंडेंट चिपको हग ट्री मूवमेंट, इन विच विलेज पीपल हैव एक्चुअली पुट देयर बॉडीज अराउंड द ट्रीज टू स्टॉप देम फ्रॉम बीइंग फेल्ड। એટલે આ આંદોલન એક સત્યાગ્રહમાંથી આ ચિપકો આંદોલનનો જન્મ થયો। પેલા સત્યાગ્રહને નોન વાયલન્સ હતો, અહિંસાના માર્ગ ઉપર આ લોકોને વૃક્ષોને બચાવવા માટે એક સત્યાગ્રહ હતો, ગાંધીજીના માર્ગે ચાલેલા હતા। પછી એમાંથી એક આંદોલનનો જન્મ થયો, ચિપકો મૂવમેન્ટ કહેવાય, જેને આપણે હગ ટ્રી, એટલે વૃક્ષને બાદ પીડી દે। તો આ મૂવમેન્ટની અંદર શું કરતા લોકો, તો જો ગામવાસીઓ હતા એ ખરેખર પોતાના શરીરને વૃક્ષની આજુબાજુમાં કરે બાદ પીડીને ઉભા થઈ જાય, શરીરથી બાદ પીડી જાય, શેના માટે, જેથી કરીને વૃક્ષોને કપાતા અટકાવી શકાય। This grassroots struggle against commercial cutting of the Himalayas forest of Uttar Pradesh has forced the state government to rethink its strategy. तो आ सत्याग्रह भाई जे हिमालय ना जंगल ने बचा माटे आ लोकोए जे सत्याग्रह कर्यो, तो आ सत्याग्रह थी सरकारे પોતાની નીતિઓ પર ફરીથી વિચારણા કરવાની ફરજ પડી। Commercial falling in fact is now banked above a height of 1000 meter. અત્યારે હિમાલયના જે જંગલ વિસ્તારો છે એમાં 1000 ની મીટર ઉપર, 1000 ની ઊંચાઈ ઉપર, 1000 મીટર ની ઊંચાઈ ઉપર વૃક્ષો કાપવાનો પ્રતિબંધ છે। ચિપકો મીન્સ, ચિપકોનો મતલબ હોગા ટ્રી, હોગા ટ્રી। વોટ ઇઝ બેન્ડ નાઉ,
હવે અત્યારે હર્ષના પર પ્રતિબંધ છે હા તો કોમર્શિયલ ફાઇલિંગ ઇઝ નાઉ બેન અબોવ અ હાઈટ ઓફ 1000 મીટર ધ કોમર્શિયલ ફાઇલિંગ ઇઝ ધ બેન અબોવ 1 કિમી ટ્રુ ઓર ફોલ્સ એટલે કે ભાઈ કોમર્શિયલ જે જંગલોનો કે વ્યવસાયિક હેતુ માટે જે કટાઈ થાય છે એના ઉપર 1 કિલોમીટર ની ઊંચાઈ ઉપર પ્રતિબંધ છે એટલે ટ્રુ કે ફોલ્સ ટ્રુ કહેવાય 1000 મીટર ઇક્વલ ટુ 1 કિલોમીટર એટલે ટ્રુ આવશે શું આવશે ટ્રુ બટ ધેર આર લાર્જ એરિયાઝ ઓફ ડિગ્રેડેડ ફોરેસ્ટ એન્ડ ધ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ હેઝ ફેલ્ડ ટુ રીફોરેસ્ટ ધેમ ઘણા બધા એમ કે વિસ્તારોની અંદર જે જંગલ જંગલોનો વિનાશ થયો છે જે ગવર્નમેન્ટ ખાતું છે એ ફરીથી વનીકરણ કરવામાં નિષ્ફળ ગયું છે બટ ધેર આર લાર્જ એરિયાઝ ઓફ ડિગ્રેડેડ ફોરેસ્ટ જંગલો જે નાશ થઈ ગયા વિસ્તારો ઘણા મોટા છે ત્યાં એન્ડ ધ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ હેઝ ફેલ ટુ રીફોરેસ્ટ ધેમ અને જંગલ ખાતું પર્યાવરણ વન ખાતું એને ફરીથી એમાં વનીકરણ કરવામાં નિષ્ફળ ગયો છે એઝ અ રિઝલ્ટ એનું પરિણામ શું આવ્યું There is now a severe scarcity of animal fodder and domestic fuel and acute water shortage. જંગલોનો વિનાશ થવાથી ત્યાં કેટલીક જે સમસ્યાઓ તંગી ઉભી થઈ કઈ વસ્તુની તંગી ઉભી થઈ એનિમલ ફૂડર પ્રાણીના ખોરાકનો પ્રશ્ન ઉભો થયો ડોમેસ્ટિક ફ્યુઅલ તેના સ્થાનિક લોકોને ઈંધણનો પ્રશ્ન ઉભો થયો અને એક્ટિવ વોટર શોર્ટેજ તીવ્ર પાણીની અછતની સમસ્યા ઉભી થઈ ધ વુમન સફર ધ મોસ્ટ અને આ બધી સમસ્યાઓમાં સૌથી વધારે પરેશાન કોણ હતો પણ સ્ત્રીઓને ધ વુમન સફર ધ મોસ્ટ ઇન મેની પાર્ટસ ઓફ ધ હિલ્સ આ પહાડી વિસ્તારમાં ઘણા બધા આજે પહાડી વિસ્તારો વુમન નાઉ હેવ ટુ વોક ઓલ ડે ટુ કલેક્ટ ધ ડેઈલી રિક્વાયરમેન્ટ ઓફ ફૂડર ફ્યુઅલ એન્ડ વોટર જે દિન પ્રતિદિનની જે જરૂરિયાત હોય ખોરાક પાણી પછી પ્રાણીઓ માટેનો ખોરાક હોય ઈંધણ હોય એના માટે આખો દિવસ એમને વિતાવવો પડશે જંગલમાં ફરવું પડશે આ બધું કલેક્ટ કરવા માટે દૈનિક જરૂરિયાતો માટે પ્રાણીનો ખોરાક છે ઈંધણ છે પાણીમાં આમને એ બધું એકત્રિત કરવા માટે આખો દિવસ એમને ફરવું પડે છે Inspired by the Chipko movement, the village women have now started to manage and protect the local forest to ensure their regeneration. તો જંગલોના પુનર્જીવિત કરવા માટે ચિપકો આંદોલન જે પ્રેરાઈ સ્ત્રીઓએ આ જંગલોને ફરીથી પુનર્જીવિત કરવા એનું રક્ષણ કરવા માટે એ આગળ આવી અને એમણે એક શરૂઆત કરી જંગલોને બચાવવા માટે What was the result of the deforestation? ડિફોરેસ્ટેશન નું પરિણામ શું આવ્યું તો કે ને ધેર ઇઝ નાઉ અ સિવિયર સ્કેર્સિટી ઓફ એનિમલ ફૂડ એન્ડ ડોમેસ્ટિક ફ્યુઅલ એન્ડ વોટર સ્કેર્સિટી એક્ટિવ વોટર કેસ વોટર શોર્ટેજ આ પરિણામ છે ડિફોરેસ્ટેશન નું પરિણામ શું આવ્યું તો ધેર ઇઝ અ પ્રોબ્લેમ ઓફ એનિમલ ફૂડ ડોમેસ્ટિક ફ્યુઅલ એન્ડ એક્ટિવ વોટર શોર્ટેજ લેક ઓફ સમથિંગ મીન્સ કોઈ વસ્તુની ઉણપ ઇન્વર્ટેડ કોમામાં લેક ઓફ સમથિંગ કોઈ વસ્તુની જે ઉણપ એને કહેવાય છે જેને સ્કેર્સિટી સોરી સ્કેર્સિટી અછત નેક્સ્ટ વેરી ગમે અંડર ધ લીડરશિપ ઓફ શ્રી સુંદરલાલ બહુગુણા એન્ડ શ્રી ચંદી પ્રસાદ ઓફ તહેરી ગઢવાલ ડિસ્ટ્રિક્ટ ઇન ઉત્તરાંચલ ધ ટ્રી લવર્સ કેમ ફોરવર્ડ ટુ સેવ ધ દેવદાર ફોરેસ્ટ ધેટ લાય ઓન ધ સ્લોપ ઓફ ધ હિમાલયાસ તો હિમાલયના ઢોળા ઉપર જે દેવદારના જંગલો આવેલા છે એ જંગલોને બચાવવા માટે શ્રી સુંદરલાલ બહુગુણા અને ચંદી પ્રસાદના નેતૃત્વમાં તહેરી ગઢવાલ જે ઉત્તરાંચલની અંદર આવ્યું છે ત્યાંના લોકો જંગલોને બચાવવા માટે આગળ આવ્યા તો ઉત્તરાંચલનો તે તહેરી ગઢવાલ જિલ્લો છે એના ઢોળા ઉપર દેવદારના વૃક્ષો છે તે વૃક્ષોને બચાવવા માટે લોકો આગળ આવ્યા પણ એ આંદોલનની આગેવાની કોણે લીધી શ્રી સુંદરલાલ બહુગુણા અને શ્રી ચંદી પ્રસાદ હવે શું કહે ઇન ધીસ મુવમેન્ટ ધ ટ્રી લવર્સ યુઝ ટુ એમ્બ્રેસ ધ ટ્રીઝ ટુ સેવ ધેમ ફ્રોમ બીંગ કટ આંદોલનમાં લોકો શું કરતા તો વૃક્ષને કપાતું બચાવવા માટે આ વૃક્ષ પ્રેમીઓ વૃક્ષને બાદ મેળીને ઉભા થઈ જતા હતા ઇન હુઝ લીડરશિપ વોઝ ધ મુવમેન્ટ ફોટ કોના નેતૃત્વમાં આંદોલન ચાલ્યું ઇન હુઝ લીડરશિપ ધ મુવમેન્ટ વોઝ ફોટ ધ મુવમેન્ટ વોઝ ફોટ ઇન ધ લીડરશિપ ઓફ શ્રી સુંદરલાલ બહુગુણા એન્ડ ચંદી પ્રસાદ વિચ ટ્રીઝ આર મેન્શન્ડ હિયર અહીંયા કયા વૃક્ષનો ઉલ્લેખ કરવામાં આવે તો દેવદાર ટ્રીઝ હા દેવદાર દેવદાર ફોરેસ્ટ ઓફ દેવદાર ટ્રીઝ વોટ ડુ ધ ટ્રીઝ લવર ડુ હિયર અહીંયા વૃક્ષ પ્રેમી શું કરતા હતા ધ ટ્રી લવર્સ યુઝ ટુ એમ
paralyze the trees to save them from being cut. Next paragraph, Jayantrao. It was popularly known as the Chitko movement. Conservation of forest is our moral duty. Sorry, it was popularly known as the Chitko movement. And I guess ma, Chitko movement is prakhyat. Conservation of forest is our moral duty. Jungle જે સંરક્ષણ કરવું જતન કરવું એ આપણે એક નૈતિક ફરજ છે. અવર કોન્સ્ટિટ્યુશન નાઉ રીડ્સ, આપણું બંધારણ શું કહે છે? ઇટ ઇઝ એવરી સિટીઝન ફંડામેન્ટલ ડ્યુટી ટુ કન્ઝર્વેશન એન્ડ ધેર બાય ઇમ્પ્રુવ ફોરેસ્ટ લેક્સ રિવર્સ એન્વાયરમેન્ટ એલોંગ વિથ ધ વાઇલ્ડ લાઈફ એન્ડ ઓલ્સો ટુ હેવ કમ્પેશન ટુવર્ડ્સ ઓર્ગેનિઝમ્સ. આપણું બંધારણ કહે છે કે જંગલ જે છે જંગલોમાં સુધારો કરવો, જંગલોનું સતત જતન કરવું એ આપણી પ્રાથમિક ફરજ છે. એટલે સરોવરો, નદીઓ, પર્યાવરણ એનું જતન કરવું, એનું પ્રદૂષિત નહીં કરવા, આ સાથે સાથે જે વન્ય જીવો હોય વાઇલ્ડ લાઈફ એના પ્રત્યે આપણે કરુણા દયા રાખવી જોઈએ. તો એ આપણું બંધારણ કહે છે, આપણું બંધારણ કહે છે આપણે એક નૈતિક ફરજ છે કે જંગલોનું જતન કરવું જોઈએ, જે સરોવરો નદીઓ છે એને મલિન ન કરવા, એને દૂષિત ન કરવા જોઈએ, એનું પણ સંરક્ષણ કરવું, સાથે સાથે વન્ય જીવો પ્રત્યે આપણે અનુકંપા દયા કરુણા રાખવી જોઈએ. વોટ ઇઝ અવર મોરલ ડ્યુટી? હા, આપણી મોરલ ડ્યુટી શું છે? ઇટ ઇઝ એવરી સિટીઝન ફંડામેન્ટલ ડ્યુટી ટુ કન્ઝર્વ એન્ડ ધેર બાય ઇમ્પ્રુવ ફોરેસ્ટ લેક્સ રિવર્સ એન્વાયરમેન્ટ અલોંગ વિથ વાઇલ્ડ લાઈફ એન્ડ ઓલસો ટુ હેવ કમ્પેશન ટુવર્ડ ધ ઓર્ગેનિઝમ્સ. ઇટ ઇઝ અવર મોરલ ડ્યુટી. What do you know about the... Sorry, my question. Next paragraph. Kangar, a village of 200 families. Kangar is a village. There are 200 families. Lies at the height of 2000 meters. And Kangar is a village of 2000 meters. It is an excellent example of the way in which local people can manage their own forest degradation. તો ત્યાંના લોકોએ જે જંગલોનું નિર્મળીકરણ થયું છે એને કઈ રીતે મેનેજ કરવું, ફરીથી એ જંગલોને પુનર્જીવિત કઈ રીતે કરવા એનું શ્રેષ્ઠ એક્ઝામ્પલ એ કાંગોર ગામ. ઇન ધેટ યર એ સમયમાં હાવર ધ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ડિસાઇડેડ ટુ ફોલ ઇટ. એ સમયે જંગલ ખાતે જંગલોનો વિનાશ કરવાનો, નાશ કરવાનો નક્કી કરેલું. ધ વિલેજ વુમન હુ હેડ ટુ વોક અ લોંગ ડિસ્ટન્સિસ ફોર ફ્યુઅલ ફૂડ એન્ડ વોટર વર ડિટરમિન્ડ ટુ સેવ ધ લાસ્ટ પેચ ઓફ ટ્રીઝ. તો એ વૃક્ષોનો એક વિસ્તાર બાકી રહી ગયો ત્યાં, જે જંગલ ખાતો એનો નાશ કરી રહ્યો. હવે જે સ્ત્રીઓને દૈનિક જરૂરિયાતો માટે દૂર દૂર સુધી જવું પડતું હતું, પ્રાણીના ખોરાક માટે, ઈંધણ માટે, પાણી માટે, એ સ્ત્રીઓએ નક્કી કર્યું હવે આ વૃક્ષોનો જે છેલ્લો વિસ્તાર છે એને પોતે બચાવશે. ટુ સેવ ડિટરમિન્ડ કૃત નિશ્ચિત બન્યા કે હવે તો આ છેલ્લો જે પેચ બાકી રહ્યો છે વૃક્ષોને એને બચાવીશું. What did the woman decide? Striyoe shoo nakki karyu. The woman decided to save the last patch of trees. Last patch of trees. The forest department decided to... The forest department decided to fall it. The fall the Deodar forest. Deodar trees. What do you know about the village kangar? Village kangar વિશે શું જાણો છો? તો the village kangar is at the height of 2000 meter and બીજું કે there was 200 families in it અને એક ગામમાં લગભગ 200 કુટુંબ રહે છે. Village kangar is at the height of 2000 meter and there were 2000 families. The man of kangar thought though were offered a work by the forest department to all the trees. કાંગડના જે પુરુષો હતા તે કાંગડ ગામની અંદર પુરુષોને જંગલ ખાતા એક કામ આપ્યું, જંગલોને કાપવા માટે. As a result there was a conflict between the village man and women. તો આનું પરિણામ શું આવ્યું? ગામના પુરુષો અને સ્ત્રીઓ વચ્ચે સંઘર્ષ થયો. ગામની સ્ત્રીઓ પુરુષોને બચાવવા માંગતી હતી અને ગામના પુરુષોને સરકારે હાયર કર્યા ભાડે રાખ્યા વૃક્ષો કાપવા માટે. તો ધેર વોઝ અ કોન્ફ્લિક્ટ બિટવીન ધ વિલેજ મેન એન્ડ વુમેન. આફ્ટર 4 મંથ્સ ઓફ રેઝિસ્ટન્સ, 4 મહિના આ લોકો પ્રતિકાર કરે સ્ત્રીઓ, ધ વુમન સક્સીડેડ ઇન સેવિંગ ધેર ફોરેસ્ટ. સ્ત્રીઓ આ વૃક્ષોને બચાવવામાં સફળ થઈ, એ સ્ત્રીઓની જીત થઈ. ધ વુમન્સ ઓર્ગેનાઇઝેશન, એક મહિલાની જે સંસ્થા મહિલા મંગળ દળ, ધે ડિસાઇડેડ ટુ રિવાઇવ ધ ડિગ્રેડેડ ફોરેસ્ટ, જે જંગલો
नाश पामे छे एने फरीथी पुनर्जीवित करवा माटे तो आ संस्थाए બીડ ઉઠાવ્યું. On the basis of the number of cattle owned by each family, contribution were raised to employ forest guard who was paid rupees 300 per month. પછી ગામમાં જે કુટુંબ હતા દરેક કુટુંબનો પોતાનો ઢોર ઢાંખર રાખતા હતા પ્રાણીઓ એ પ્રાણીઓના હિસાબથી ફંડ ગ્રહણ નક્કી કર્યું અને એ સ્મીએ નક્કી કર્યું કે આપણે એક ગાર્ડ રાખીએ અને એને ગાર્ડ જેવી રીતે જંગલો રક્ષિત કરવા માટે અને દર મહિને એ ગાર્ડને 300 રૂપિયા આ સ્ત્રીઓ આપતી હતી અને જે પૈસા કલેક્શન કેવી રીતે થતું હતું ઓન ધ બેઝિસ ઓફ નંબર ઓફ કેટલ્સ ઓન બાય ઈચ ફેમિલી દરેક કુટુંબની અંદર ઢોર ડાંખરની સંખ્યા કેટલી છે એ પ્રમાણે ફાળો ઉગ્રાવવામાં આવતો હતો. હુ સક્સેડેડ ઇન ધ કોન્ફ્લિક્ટ આ સંઘર્ષમાં વિજય કોણ થયો? વુમન સક્સેડેડ ઇન ધ કોન્ફ્લિક્ટ. વોટ વોઝ ધ નેમ ઓફ ધ વુમન્સ ઓર્ગેનાઇઝેશન? અહીંયા સ્ત્રીઓની સંસ્થાનું નામ શું હતું? તો મહિલા મંગળ દળ. મહિલા મંગળ દળ. ધ નેમ ઓફ ધ વુમન્સ ઓર્ગેનાઇઝેશન વોઝ મહિલા મંગળ દળ. વોટ ડીડ ધે ડુ ટુ રિવાઇવ ધ ફોરેસ્ટ? જંગલોને પુનર્જીવિત કરવા માટે એમને શું કર્યું? તો દે રેઈઝ અ ફંડ એન્ડ એમ્પ્લોય ફોરેસ્ટ ગાર્ડ. દે રેઈઝ અ ફંડ એન્ડ એમ્પ્લોય અ ફોરેસ્ટ ગાર્ડ ટુ રિવાઇવ ધ ફોરેસ્ટ. ફંડ ઉગ્રાવ્યો, ગાર્ડ નિયો, શા માટે? જંગલોના રક્ષણ માટે. Next paragraph. For 3 years, the arrangement worked well. મહિલા મંગળ દળે જે ડોરડાકોની સંખ્યા ઉપરથી કલેક્શન કર્યું, એ ગાર્ડ નિયો, ગાર્ડને દર મહિને 300 રૂપિયાનો પગાર હતા, તો 3 વર્ષ સુધી આ કામ બધું એકદમ સરળ ચાલ્યું. But problem then arose. પછી એક સમસ્યા ઉભી થઈ. The forest guard became negligent. એ જે ગાર્ડ નિયો હતો એ થોડો બેદરકાર પડ્યો. And the protection was loose. અને જંગલોનું જે રક્ષણ હતું થોડું ઢીલું પડ્યું, નબળું પડ્યું. Once the woman discovered this, they abolished the post and decided to guard the forest themselves. આ વાત સ્ત્રીઓના ધ્યાનમાં આવી તો સ્ત્રીઓએ તરત જ શું કર્યું? એ જે પેલી ગાર્ડની જે પોસ્ટ હતી એને એબોલિશ કરી દીધી, અંત લાવી દીધો. એ જે ગાર્ડ હતો એને રજા આપી દીધી, ભાઈ તું તારા ઘરે જતો રહે, અને સ્ત્રીઓ જાતે જંગલનું રક્ષણ કરવાનું નક્કી કર્યું. Why did the problem arose? સમસ્યા કેમ ઉભી થઈ? The problem arose because the guard became negligent. Guard became negligent. એટલે કે બેદરકાર માટે સમસ્યા ઉભી થઈ. To destroy means, abolished. અંત લાવવો, નાશ કરી દેવો, બરોબર થાય. Now the મહિલા મંગળ દળ has assigned the duty of looking after the forest to a group of village women. હવે મહિલા મંગળ દળ જે આ જંગલોને બચાવવાની જે ફરજ હતી એ ફરજ સોંપવામાં આવી. દરેક જે ગામની સ્ત્રીઓને આ ફરજ સોંપવામાં આવી અને પછી ગ્રુપમાં ગ્રુપ બનાવ્યા અને નક્કી કર્યું કે આ ગ્રુપ આ દિવસે જંગલનું રક્ષણ કરે, બીજા દિવસે આ ગ્રુપ જશે. એમ તે દિવસ બનાવ્યા. ધ રિસ્પોન્સિબિલિટી શેર અમોંગ ધ 15 વુમન ઇન ધ રોટેશન. જો આ જવાબદારી 15 સ્ત્રીઓના ગ્રુપમાં રોટેશન દ્વારા પરથી આ ફરજ સોંપવામાં આવી. Thus the duty for each woman comes after 50 days. તો દરેક સ્ત્રીની આ ફરજ છે 15 દિવસ પછી આવતી. આજે કોઈ એ નામની સ્ત્રીની આજે ફરજ આવી તો એની ફરજ ક્યારે આવે? 16મા દિવસે આવે, 15 દિવસ પછી આવે. તો એને પણ 15-15 નું ગ્રુપ બનાવ્યું આપણે. How was the responsibility shared? Responsibility કઈ રીતે શેર કરવામાં? The responsibility shared among the 15 women in rotation. The duty of each woman comes after fortnight. દરેક સ્ત્રીની ફરજ ફોર્ટનાઇટ એટલે કે પખવાડિયા પછી આવે તો ટુ છે. ફોર્ટનાઇટ મીન્સ 15 ડેઝ. ફોર્ટનાઇટ મીન્સ 15 ડેઝ તો ટુ છે. એસ વન વુમન સેડ. હવે એક સ્ત્રીએ કહ્યું, ઓન ધીસ ડેઝ વી લીવ અવર વર્ક એન્ડ પ્રોટેક્ટ ધ ફોરેસ્ટ. આ દિવસે અમે અમારું ઘરનું કામ પણ છોડી દીધા. એક સ્ત્રીએ કીધું, જ્યારે અમારી ફરજ હોય વૃક્ષોને જે બચાવવા માટે અથવા એનું ગાર્ડિંગ કરવા માટે જ્યારે અમે જંગલ પહોંચીએ એ દિવસે અમે અમારું ઘરનું કામ પણ છોડી દઈએ. બીકોઝ અવર ઓફિસ આર લાઈક અવર ચિલ્ડ્રન. તો સ્ત્રી શું કહે છે? અમારા ઓફના વૃક્ષો પણ બાળક જેવા છે. વન્સ વેન અ માઇગ્રન્ટ સે ફોર અલાઉ હિઝ ગોડ્સ ટુ ગ્રેઝ ઇન ધ પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયા. એક દિવસે ત્યાંથી માઇગ્રન્ટ સ્થળાંતરિત થયો, બહારથી કોઈ ભરવાડ પોતાના જે ઘેટા કૂતરા લઈને ઘૂસી ગયો આ પ્રોટેક્ટેડ એરિયામાં જ્યાં આ સ્ત્રીઓ જંગલનું સંરક્ષણ કરે છે એવા વિસ્તારમાં ઘૂસી ગયો.
The woman took away the gourds and fined the shepherd rupees 200. આ સ્ત્રીઓ એ એ બરવાના જે ગોડ્સ હતા બકરી બધી લઈ લીધી અને 200 રૂપિયાનો દંડ કર્યો. Villagers themselves are fined up to rupees 100 for cutting the trees for firewood. અને ગામવાસીઓ જ્યારે ઈંધણ માટે વૃક્ષોને કાપતા તો ગામવાસીઓને પણ 100 રૂપિયા જેટલો દંડ કરેલો છે. What did the woman do with the shepherd? પેલી સ્ત્રીઓ પેલા ભરવાડ સાથે શું કર્યું? The woman took away the shepherd god and fined him rupees 200. The woman took away shepherd's god and fined him 200 rupees. How much did they fine the villager for misdeed? કોઈ ગામવાસી આવું ગલત કામ કરે તો કેટલો દંડ કરવામાં આવતો હતો? હા, they fined rupees 100 to the villager for misdeed. Thanks to nature, કુદરતનો આભાર, and thanks to the strength of woman, અને આ જે મહિલા મંગળની તાકાતનો આભાર, the mixed nature of forest are now recovering. હવે આ જે જે ઓકના જે વૃક્ષો છે હવે આ વિસ્તારની અંદર ફરીથી રીકવર થઈ રહ્યા છે, પુનઃસ્થાપિત થવું એમ કે ઓલ ધ પાર્ટસ ઓફ ગઢવાલ. તહી ગઢવાલ જિલ્લાના દરેક વિસ્તારની અંદર આ સ્ત્રીઓના પ્રયત્નથી આ ચિપકો મુવમેન્ટના પ્રયત્નથી ફરીથી આ જંગલો યથાવત થવા લાગ્યા છે. But the women still have to be very vigilant. પણ સ્ત્રીઓને હજુ પણ થોડું સતર્ક રહેવાની જરૂર છે. In 1980, for example, the Mahila Mangal Dal agreed to help the forest department in the tree planting. 1980 ની અંદર મહિલા મંગળ દળ વન ખાતાર સાથે એક વાત ઉપર સંમત થઈ છે, એના ઉપર વૃક્ષો વાવવા માટે. આ વિસ્તારની અંદર વૃક્ષો વાવવા માટે, તૈરી કરવા વિસ્તારમાં વૃક્ષો વાવવા માટે મહિલા મંગળ દળ વન ખાતા સાથે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે હાથ મિલાવ્યો કે અમે ભાઈ તમને વૃક્ષો વાવવામાં મદદ કરીશું. દે ડગ 15,000 ફીટ્સ અને આ સ્ત્રીઓએ લગભગ 15,000 ખાડા ખોદ્યા વૃક્ષ વાવવા માટે. But then they found that the department was only interested in planting poplars. પણ સ્ત્રીઓને પાછળથી ખબર પડી કે આ વિસ્તારની અંદર જે વૃક્ષો વાવવાના છે એમાં જવન ખાતું તો પોપ્યુલરના વૃક્ષો વાવવા માટે તૈયાર છે, જે વિદેશી વૃક્ષ છે. How did the Mahila Mangal Dal help the department? તો Mahila Mangal Dal dug 15,000 feet to plant the saplings and help the department. Watchful means, watchful means vigilant, vigilant. What did the department want? The department wanted to plant in the poplars. The department wanted to plant, wanted to plant poplars. The woman refused to allow the planting of the poplars. Which is a foreign commercial tree. કારણ કે વિદેશી એક વ્યવસાયિક ટ્રી હતું. Instead they forced the forest department to plant different kinds of indigenous food trees that would benefit them directly. તો આ સ્ત્રીઓએ વન ખાતાને ફોર્સ કર્યું કે તમે એવા સ્વદેશી વૃક્ષો વાવો કે સીધો ફાયદો એમને થાય. હા, ફૂડ ટ્રીઝ એટલે ઘાસચારા માટેના વૃક્ષો, જેથી કરીને સીધો ફાયદો એ ગામ પાસે કરતાના સ્થાનિક લોકોને થાય એવું સ્ત્રીએ ફોર્સ કર્યું. જે ફર્સ્ટ ડિપાર્ટમેન્ટ પર વાય ડીડ ધ વુમન રિફ્યુઝ ધ પ્લાન્ટેશન ઓફ ધ પોપ્યુલર્સ. પોપ્યુલરનો વાવવા માટે સ્ત્રીઓ જે વિરોધ કેમ કર્યો? ધ વુમન રિફ્યુઝ ધ પ્લાન્ટેશન ઓફ ધ પોપ્યુલર બીકોઝ પોપ્યુલર વોઝ અ ફોરેન કોમર્શિયલ ટ્રી. અ ફોરેન કોમર્શિયલ ટ્રી અને ઇટ વોઝ નોટ વેરી યુઝફુલ ફોર ધેમ. અને એ એમના માટે ઉપયોગી પણ હતું નહીં. ફોર વોટ ડીડ ધે ફોર્સ ધ ડિપાર્ટમેન્ટ? શાના માટે લોકોએ અથવા સ્ત્રીઓએ ડિપાર્ટમેન્ટને ફોર્સ કર્યો? તો ધે ફોર્સ ધ ડિપાર્ટમેન્ટ ટુ પ્લાન્ટ ડિફરન્ટ કાઇન્ડ ઓફ ઇન્ડિજિનિયસ ફૂડ ટ્રીઝ. નેટિવ પ્લાન્ટ મીન્સ નેટિવ પ્લાન્ટ્સ. હા, સ્વદેશી ઇન્ડિજિનિયસ. Thus the nation forests are now regenerating in the hilly areas in many parts of Uttar Pradesh. તો ઉત્તર પ્રદેશના ઘણા બધા પહાડી વિસ્તારમાં હવે આ જંગલો ફરીથી પુનર્જીવિત થવા લાગ્યા, રીજનરેટિવ ફરીથી તૈયાર થવા લાગ્યા છે. ઇન એડિશન ટુ સપોર્ટિંગ લોકલ એગ્રીકલ્ચર, આ જે જંગલોનું જે વણીકરણ થવા લાગ્યું ફરીથી પુનર્જીવિત થવાથી તેના સ્થાનિક જે એગ્રીકલ્ચરને ફાયદો થયો, એનિમલ હસ્બન્ડરી પશુપાલનને ફાયદો થયો છે.
The regenerated forests have reduced the intensity of floods. આ જંગલોનો રીજનરેટ થવાથી પુનર્જીવિત થવાથી તે પૂર્ણ કારણે જે ડોરા વિસ્તારમાં જે જમીનનું ધોવાણ થતું એ પણ ઓછું થવા લાગ્યું એટલે કે એન્ડ સોઇલ ઇરોઝન એન્ડ ધ હેવ એન્શોર્ડ અ પરમેનન્ટ વોટર સપ્લાય અને સાથે સાથે આ જંગલો તેના સ્થાનિક લોકોને કાયમને માટે પાણી મળી રહે એની પણ ખાતરી આપી દીધી ધ પ્રેક્ટિસ ઓફ કોમ્યુનિટી પ્રોટેક્શન ઓફ ફોરેસ્ટ હેઝ સ્પ્રેડ ટુ મેની નેબરિંગ વિલેજીસ આ રીતે ગ્રુપમાં વૃક્ષોના જતન માટે રાષ્ટ્રની જે તાકીદની પરિસ્થિતિ સામે જે અભિયાન ચલાવવું અથવા વિરોધ કરવા માટેની એક આ સારામાં સારી પોલિસી છે કે ચિપકો મૂવમેન્ટ એનાથી આપણે સારું પરિણામ મેળવી શકીએ છીએ How are the forests useful to them now? ये जंगलों अवे इनमें कई रीति उपयोगी तो the forests are very useful them now by supporting the local agriculture, animal husbandry. They also reduce the intensity of the floods and soil erosion and they solve the permanent water supply for them. Moreover, means moreover तदुपना जिन्हें आप देखा है additional इन्हें कहिए મારી ચેનલ ગમે તો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઇબ કરજો નેક્સ્ટ વીડિયોમાં મળીએ આપણે ત્યાં સુધી બધા મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ ટેક કેર